હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે વિસ્તૃત જોઈશું કે આપેલો ટેક્સ્ટ એને આપણે સ્પીચમાં કેવી રીતે કન્વર્ટ કરી શકીએ. સો સૌથી પહેલાં તો એની માટે મારે એક લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવડાવવી પડશે. ઇમ્પોર્ટ pyttx3 મતલબ કે ટેક્સ્ટ ટુ સ્પીચ અને એનું વર્ઝન છે 3. હવે હું અહીંયા એક એન્જિન ક્રિએટ કરીશ. એન્જિન ઇઝ ઇક્વલ ટુ pyttSX3. હું અહીંયા એસ લખવાનું ભૂલી ગઈ હતી, તેના માટે સોરી. હવે અહીંયા હું એક એન્જિન લઉં છું તો એને મારે ઇનિટ તો કરાવડાવવું જ પડશે, મતલબ કે હું અહીંયા ઇનિશિયલાઇઝ કરાવડાવું છું મારા એન્જિનને. આ કોડ ઓનલી 7 લાઇન્સનો જ છે કે જેમાં તમે સિમ્પલી એક ટેક્સ્ટને સ્પીચમાં કન્વર્ટ કરાવડાવી શકો છો. હવે હું અહીંયા એક મેથડ લઈ લઈશ, એન્જિન ડોટ રન એન્ડ વેઇટ. રન એન્ડ વેઇટ એની માટે કે મારું જે ટેક્સ્ટ છે તેને મારે રન કરાવડાવવાનું છે, ધેન આફ્ટર મારે વેઇટ કરવાનું છે. હવે હું અહીંયા એક એનો અહીંયા એક રેટ વેલ્યુ આપીશ, જેમ આપણે ટીવીમાં વોલ્યુમ સેટ કરીએ છીએ તે રીતે. રેટ ઇઝ ઇક્વલ ટુ એન્જિન ડોટ ગેટ પ્રોપર્ટી રેટ. હવે રેટ નામનો મેં જે અહીંયા વેરિયેબલ આપેલું છે તેને હું અહીંયા પ્રિન્ટ કરાવડાવીશ કે એનો રેટ કેટલો છે. મતલબ કે આપણે જે વોલ્યુમ સેટ કરીએ છીએ 35, 50, 150, 100 તે અહીંયા આપણને વેલ્યુ જોવા મળશે એઝ અ રેટ. તે અહીંયા પાયથનમાં કીવર્ડની જેમ આપણે યુઝ કરીએ છીએ. હવે હું એની અહીંયા પ્રોપર્ટી સેટ કરું છું, મતલબ કે મારો જે વોલ્યુમ રેટ છે તે હું સેટ કરું છું રેટ 1 to 5. 1 to 5 છે તે મારો રેટ છે, મતલબ કે આપણે જે વોલ્યુમ સેટ કરીએ છીએ ટીવીમાં તે. હવે હું એન્જિન ડોટ સે એની અંદર હું અહીંયા પ્રિન્ટ કરાવડાવીશ કે માય નેમ ઇઝ પૂજા, અને ધેન આફ્ટર હું જેવો આ પ્રોગ્રામને રન કરાવડાવીશ એવો મને અવાજ એક My name is Pooja.